શહેરના કુંભારવાડા પાસે જાહેરમાં જુગાર રમતા 6 જુગારીઓને એલસીબી પોલીસે ઝડપી લીધા। ભાવનગર એલસીબી સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી રાય હકીકત મળેલ કે કુંભારવાડા રેલવે અંડરબ્રિજ પાસે મહાલક્ષ્મી મિલની ચાલી જવાના રસ્તે બોરડીના ઝાડ નીચે જાહેરમાં અમુક માણસો ગોળ કુંડાળું વળીને ગંજી પત્તાના પાના વડે હાથકાપનો જુગાર રમી રહ્યા છે। જે બાતમી આધારે રેડ કરતા આરોપી અસલમભાઈ રજાકભાઈ રાઠોડ રહે નદી કાંઠા વિસ્તાર મિલની ચાલી કુંભારવાડા ભાવનગર, ભાજપ નગર સેવિકા વોર્ડ નંબર 2 ના સેજલબેનના પતિ મહેશભાઈ માધાભાઈ ગોહેલ રહે ગોખલે નિવાસ મહાલક્ષ્મી મિલની ચાલી કુંભારવાડા ભાવનગર, શકીલ ગફારભાઈ શેખ રહે મિલની ચાલી કુંભારવાડા ભાવનગર, સલીમભાઈ હાજીભાઈ મધરા રહે મોતી તળાવ કુંભારવાડા ભાવનગર, યુનુસભાઈ ઉર્ફે ઈનો ગફારભાઈ ગલઢેરા રહે આરબવાર રાણીકા ભાવનગર અને ભીમદેવસિંહ મહિપતસિંહ ગોહિલ રહે જવાહરનગર રેલવે ફાટક ભાવનગર વાળાને રૂપિયા 25,500 ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી।